કેમ છો બાળકો, મજામાં? તૈયારી કરો છો ને બરાબર? હવે આપણે ચેપ્ટર 3ની અંદર છેલ્લા ફકરા તરફ જઈએ છીએ બરાબર. સારી રીતે તૈયારી, અનુવાદ અને પ્રશ્નો અને સ્વાધ્યાય જોતા રહેજો બરાબર. સારી રીતે તૈયારી કરજો. હવે આપણે ત્રીજા ચેપ્ટરના છેલ્લા ફકરા તરફ જઈએ છીએ. एवं उत्तरोत्तर विवादयो चैप्टर 3 भोजयुवकयोः मध्ये यदा संतोषस्य विषयः समुस्थितः तदा समागते संतोषे सर्वं शान्तं भवति इति वचनानुसारं विवादोऽपि स्वयमेव शान्तः अन्ते चतुरं ज्ञानेन गुणेन च उपेतं तं पंडित युवकं प्रणम्य धाराधिपति भोजराज अवदत अयि घटपंडितः गुणपूजके धारादेशे भवत स्वागतम अस्ति भवान विजयी जातः संतुष्टं जनम न कोऽपि पराजेतुम अहर्ति यतो हि संतोष एव पुरुषस्य परम निधानं वर्तते. एवं उत्तरोत्तर, एवं प्लस उत्तर उत्तरोत्तर, आम एवं एटले आगल ने आगल शब्दों अर्थ. विवादत रत्त विवाद में लागेला तयो एटले बन्ने बन्ने एटले कोण भोज एटले युवक विवाद में लागेला भोज भोज युवक कयो हो भोज अने युवकना भोज अने युवकनी वच्चे वध्ये एटले यदा एटले ज्यारे संतोषस्य एटले संतोषनो विषय आव्यो यदा एटले त्यारे यदा अने तदा अव्ये छे वाक्य जोड़वा माटे यदा अने तदा समागते संतोषे संतोष प्राप्त थता समागत एटले प्राप्त थवो संतोष प्राप्त थता सर्वम एटले बधु शांतम भवति एटले शांत थई जाय छे. आम वचनानुसार आम वचन प्रमाणे वचन अनुसार एटले वचन प्रमाणे विवाद पी विवाद पण पोतानी मेळे ज समी जाय छे एटले के शांत थई जाय छे. सेवटे चतुर ज्ञान अने गुण थी ज्ञान गुणेनो ज्ञान अने गुण थी उपेतम तम पंडितम युक्तेवा ज्ञान पछी अल्पनो ज्ञान अने गुण थी उपेतम युक्तेवा ज्ञान पछी अल्पनो गुण थी उपेतम युक्त एवा ते पंडित ने ते पंडित युवक ने तम पंडितम युवकम विभक्ति ने साथ जोड़ी प्रत्ये लगाड़वाना ते पंडित एटले के विद्वाने थाय ते पंडित युवक ने प्रणाम करीने धारा देशना स्वामी धाराधिपति धारा देशना स्वामी अधिपति एम भोज राजा એ ભોજરાજ અવધ ભોજરાજાએ કહ્યું અવધ એટલે કહ્યું અહો ઘટપંડિત ગુણ પૂજે કે ગુણના ગુણોના પૂજારી એવા ધારા દેશમાં આપનું સ્વાગત છે. ભવાન એટલે કે તમે વિજય એટલે વિજેતા જાત એટલે થયા છો. સંતુષ્ટમ જનમ સંતુષ્ટ સંતુષ્ટ માણસને એટલે કે વ્યક્તિને મનુષ્યને કોઈ પણ ન કોઈ કોઈ પણ એમ કે પરાજેતુમ અહર્તી એટલે કે પરાજિત કરી શકે નહીં. પરાજેતુમ ન અહર્તી એટલે પરાજિત કરી શકે નહીં. કેમ કે સંતોષ જ માણસનો મનુષ્યનો કે શ્રેષ્ઠ
खजानो छे। आम आगळ ने आगळ एटले के उत्तरोत्तर ए शब्द लखो तो चाले। आम आगळ ने आगळ विवाद में लागेला भोज ने युवक नी वच्चे ज्यारे संतोष नो विषय आव्यो त्यारे, ज्यारे संतोष नो विषय आव्यो त्यारे संतोष प्राप्त थता बधु शांत थई जाय छे। एम एटले ए प्रमाणे के एम वचन अनुसार वचनानुसार वचन प्रमाणे विवाद पण पोतानी मेळे समी जाय छे। समी जाय एटले के शांत थई जाय छे। छेवटे चतुर ज्ञान अने गुण थी उपेतम, छेवटे चतुर ज्ञान अने गुण वड़े युक्त ते पंडित युवक ने प्रणाम करी ने धारादेशना स्वामी धारादेशना अधिपति धारादेशना स्वामी भोज राजाए कहू, ओहो घट पंडित, उद्गार्जन करने गुणों पुजारी, धारा देश में आपनु स्वागत से, आप विजेता थया छो, संतुष्ट मानस ने संतुष्टम एटले संतोषी एम संतोषी मानस ने न पराजेतु कोई अपील कोईपण एम कोईपण पराजेतु न अहरती, संतुष्ट व्यक्ति ने एट के मनुष्य ने मणस ने कोईपण न पराजेतु आ शब्द लो न पराजेतु कोईपण पराजित करी सके नहीं एट समर्थ नहीं पराजित करवा माटे एम केम के संतोष ज मणसनो श्रेष्ठ खजानो છે એટલે શેઠ નિધિ છે અથવા શેઠ ખજાનો છે। એવમ ઉત્તરોત્તર આમ આગળ ને આગળ વિવાદમાં લાગેલા ભોજ અને યુવકની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવ્યો ત્યારે, કયો વિષય આવ્યો? સંતોષનો વિષય આવ્યો ત્યારે એમ કે संतोष प्राप्त थता, शू प्राप्त थता? तो संतोष, संतोष प्राप्त थता बधु शांत थई जाय छे। बधु भोजन योग नी वच्चे क्यारे शांत बधु शांत थई जाय छे? ज्यारे संतोष नो विषय आव्यो त्यारे संतोष प्राप्त थता एम के बधु शांत थई जाय, लेकिन विवाद पण के शांत थई जाय छे। ए वचन अनुसार ए वचन प्रमाणे विवाद विवादो अपील विवाद पण पोतानी मेळे शांत थई जाय छे। એટલે આને બરાબર તૈયાર કરજો એટલે ગુજરાતી પ્રશ્ન તમને આવડી જાય ત્રણ લીટીમાં। છેવટે ચતુર એટલે કે હોશિયાર એમ, ચતુર જ્ઞાન અને ગુણથી યુક્ત તે પંડિત યુવકને પ્રણામ કરીને, કોણે પ્રણામ કર્યા? ભોજરાજાએ, ધારા દેશના સ્વામી ભોજરાજાએ કહ્યું, અવધ એટલે બોલ્યો પણ ધારે એ કહ્યું એમ, વાહા ઘટ પંડિત, પૂર્ણ જ્ઞાની એમ, ઘટ પંડિત એટલે ગુણોના પૂજારી, ધારા દેશમાં તમારું સ્વાગત છે, તમે એટલે કે આપ વિજેતા થયા છે એમ, સંતુષ્ટ માણસને કોઈ પણ પરાજિત ન અહર્તી, કોઈ પણ પરાજિત કરી શકે નહીં, કેમ કે સંતોષ જ, સંતોષ જ એવ એટલે જ માણસનો શ્રેષ્ઠ નિધિ છે, શ્રેષ્ઠ ખજાનો છે। એવમ ઉત્તરોત્તર વિદ્યાર્થી મિત્રો સંધિ જોઈ, એવમ પ્લસ ઉત્તરોત્તર સંધિ, સંધિ છૂટી પાડી હોય તો અહીંયા સ્વર વ્યંજન હોવાને કારણે અનુસ્વાર થયેલો છે રેખાંકિત શબ્દ સુધારવા માટે, એવા મ હલન કરવાનો સંધિમાં,
प्लस उत्तरोत्तरम। विवाद थयो हो रत लागेला, रत એટલે તલ્લીન થવું, લાગેલા મગ્ન વચ્ચેનો શબ્દનો કોઈ પર્યાયવાચી પૂછે તો વિવાદયો તયો હો, તયો હો શબ્દ લઈએ તયો હો તો તયો હો તદ સર્વનામનું પુલ્લિંગમાં ષષ્ઠી સપ્તમી દ્વિવચન રૂપ છે તે બેનો, તે બેનો એટલે ભોજ અને યુવકનો, અને ભોજ યુવકયો હો, ભોજ યુવકયો હો ષષ્ઠી સપ્તમી દ્વિવચનનું રૂપ છે વિભક્તિમાં, ષષ્ઠી સપ્તમી હો રામયો હો દેવયો હો એ રીતે, અને ભોજ યુવકયો હો સમાસની અંદર જોઈએ તો ઇત્રેતર દ્વંદ્વ સમાસ છે, ભોજ હ એને વિગ્રહ કરતો ભોજ હ યુવક હ ચ, ભોજ યુવકયો હો કયો સમાસ કહું છું, દ્વંદ્વ સમાસનો પેટા પ્રકાર જે છે ઇત્રેતર દ્વંદ્વ સમાસ, કયો સમાસ ઇત્રેતર દ્વંદ્વ સમાસ, યદા અને તદા અવ્યય છે જ્યારે અને ત્યારે જોડવા માટે, સંતોષસ્ય ષષ્ઠી વિભક્તિ એકવચન રૂપ છે, ષષ્ઠી વિભક્તિ એકવચન કે સ્ય શબ્દ લાગેલો છે એટલા માટે રામસ્ય દેવસ્ય જનસ્ય વનસ્ય સંતોષ, અને અસંતોષ એટલે વિરોધી શબ્દ પ્રાપ્ત થતા એટલે આવ્યો ત્યારે, સમ ઉપસ્થિત એટલે આવ્યો ત્યારે, સર્વમ એટલે બધું, ભવતી ક્રિયાપદનું રૂપ કયા કાળનું છે કરો વિદ્યાર્થી મિત્રો યાદ, મી વ મ સી થ તો વર્તમાન કાળ પરસ્મયપદ બરાબર, મી વ મ સી થ તો તી તો અંતિ એટલે તો વર્તમાન કાળ પરસ્મયપદ ત્રીજો પુરુષ એક વચનનું રૂપ છે ભવતી, અને ભવતી આપેલું હોય અને સ્મના પ્રયોગમાં કહેવાનો તો સ્મ શબ્દ મૂકવાનો એટલે આ ભૂતકાસ્મનો પ્રયોગ થયો, અભવત શબ્દ અભવત આપેલું હોય અને આને ફેરવવું હોય તો આ રીતે, કારણ કે અભવત યસ્તન ભૂતકાળ ત્રીજો પુરુષ એકવચન રૂપ છે, અમ વ મ સ તમ ત ત્રીજો પુરુષ એકવચન, તો આમે ત્રીજો પુરુષ એકવચન પરસ્મી પદ વર્તમાન કાળ ભવતી સ્મ, માત્ર ભવતી હોય તો થાય છે બને છે, અને સ્મ મૂકે એટલે થતો હતો, વિવાદયોપી વિવાદયોપી દોનો શું કરશું, વિવાદો વિવાદો ડપી સંધિ સુટી કહેતો ઓનો વિસર ડનો અ એટલે સંધિ શું થશે, વિવાદ વિવાદ હ પ્લસ અપી ઓનો શું કરવાનો, વિસર કરી નાખવાનો, ઓનો શું કરવાનો વિસર, અને ડનો શું કરી નાખવાનો અ, સ્વયં સંધિ જેની છૂટી પાડી હોય તો સ્વયં સ્વ વય મ પ્લસ એ વ અને સંધિ છૂટી પાડીશ, સ્વયં એવ ઉચ્ચારણ કરી લઈએ, સ્વયં મહલન કરવાનું પ્લસ એવ, શાંત ને વિરોધી અશાંત, ચતુર એટલે હોશિયાર, જ્ઞાને ન ગુણ ને તૃતીય વિભક્તિના રૂપ છે, જ્ઞાને ન ચ ગુણ ને તૃતીય વિભક્તિ ક્વચન, ઉપેત એટલે યુક્ત, તમ તમ જો અનુસ્વાર અહીં કરેલું છે કેમ, તો કંક પછીનો અક્ષર જે છે એ વ્યંજન છે એટલા માટે અહીંયા ત ઉપર અનુસ્વાર કરવામાં આવેલો છે, મ હલન કરેલો હોય તો તમારે આવી રીતે લખેલું હોય મ હલન, તો તમારે આમ લખેલું હોય તો તમારે એનો શું કરવાનું છે, અનુસ્વાર કરી નાખવાનો, તો મનો મનો શું કરવાનો અનુસ્વાર, કેમ કારણ કે વ્યંજન હોવાને કારણે, અને દ્વિતીય વિભક્તિ એકવચનનું રૂપ છે તમ, તદ સર્વનામનું દ્વિતીય વિભક્તિ, અમે પંડિત એટલે વિદ્વાન, કોવિદ હ પર્યાયવાચી શબ્દ, પંડિત શબ્દ જો બરાબર જોજો કઈ રીતે લખેલો છે, પંડિત પંડિત આ રીતે લખેલું હોય પંડિત, તો તમારે આ શબ્દ જે છે એને સુધારીને, આ શબ્દને આ રીતે તમારે સુધારીને લખવાનો બરાબર, યુવક એટલે યુવાન, પ્રણમ્ય એટલે કયું કૃદન છે વિદ્યાર્થી મિત્રો યાદ કહો, પ્રણમ્ય ય છે અથવા ય ને ક્ય અથવા વા,
क्यू कृदन छे संबंधक भूत कृदन क्यू कृदन संबंधक भूत कृदन धाराधिपति धारा देश नो अधिपति एटले स्वामी षष्ठी तत्पुरुष समास अवदत भूतकाळ त्रीजो पुरुष एकवचन रूप से अवदत अने एने स्मना प्रयोग में फेरवु होय अवदत अवदत एटले भूतकाळ आगळ अ छे शब्द पेलो बराबर स्वर तरीके तो हलन छे अने एने स्मना प्रयोग में फेरवु होय तो भूतकाळ यस्तन भूतकाळ परस्मै पद એટલે અમ વ મ સ તમ તો ત તામ ત્રીજો પુરુષ એકવચન તો સામી વર્તમાન કાળ ત્રીજો પુરુષ એક પરસ્મયમાં જોવાનું મી વહ મ સી થ ત તી થ એટલે વદતી વદતી સ્મ સ્મનો પ્રયોગ થયા ખેલાઈ ગયો જેના જેટલામું વચન આ ભૂતકાળ ત્રીજો પુરુષ એકવચન પરસ્મય પદ ભૂતકાળ ત્રીજો પુરુષ એકવચન રૂપ છે બરાબર આ જે છે તે એને વર્તમાન કાળ પરસ્મય પર ત્રીજો પુરુષ એકવચનને પરસ્મયમાં ફેરવાનું એટલે અને કાઢી નાખવાનો અને પછી પ્રત્યયને યાદ ધાતુનું રૂપ યાદ કરવાનું કે વદામી વદાવહ વદામ વદસી વદથ વદથ વદતી બરાબર ત્રીજો પુરુષ એકવચન તો ત્રીજો પુરુષ એકવચન પાછળ સ્મ શબ્દ મૂકો એટલે ભૂતકાળ દર્શાવે એનો અર્થ થઈ જાય અહીં વાવ સંબોધન તરીકે સંબોધન કરવામાં એટલે વાહા અને ઉદ્ગાર ચિહ્ન છે ઘટ પંડિત પૂર્ણ જ્ઞાની એમ ગુણના પૂજારી ષષ્ઠી તત્પુરુષમાં ધારા દેશમાં ધારા દેશે ધારા દેશમાં સપ્તમી વિભક્તિ એક રૂપ છે ધારા દેશનું સ્વગતમ પ્લસ અસ્થિ સંધિ છૂટી પડશે સ્વગતમ મ હલન કરવાનો આ રીતે મ હલન કરવાનો આ રીતે સ્વાગતમ પ્લસ અસ્થિ સ્વાગતમ મહલન પ્લસ અસ્થિ વિજય એટલે વિજેતા વિજય એટલે વિજેતા અને વિજયનો વિરોધી શબ્દ પરાજય વિજય તો પરાજય અને વિજયી તો સામે સંસ્કૃત શબ્દ હતો પરાજય પરાજિત એનો પર્યાય વિરોધી શબ્દ વિજય તો વિજય હો તો પરાજય હો અને જાત હો થયા કર્મણી કૃદન છે જન્મ દ્વિતીય વિભક્તિ એક વચન દેવમ રામહ રામો રામહ રામમ એ દેવહ દેવો દેવાહ દેવમ દ્વિતીય વિભક્તિ એક વચન રૂપ છે જન્મ આની સંધિ છે કોપી કોડપી તો કોનો શું કરશું આપણે મેં આગળ તમને શીખવાડ્યું છે કોનો શું ઓનો શું કરશું વિસર્ગ કહ પ્લસ ડનો શું કરશું આપણે અ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો ઓ ઉચ્ચારણ હોય એનો વિસર્ગ કરવાનો અને ડ એટલે અવગ્રહ કહેવાય એને અ કરવાનો એટલે એની સંધિ છૂટી પડી જાય પરાજેતું અહર્તી પરાજેતું સંધિ છૂટી પાડી તો પરાજેતું મહલન કરવાનો પરાજેતું મહલન પ્લસ અહર્તી તો તુમ આવે એટલે કયું કૃદંત આવે હેતવર કૃદંત પરાજેતું હેતું પ્રત્યય એટલે હેતવર કૃદંત અહર્તી વર્તમાન કાળ ત્રીજો પુરુષ એક વચન યતો હોની સંધિ કર્યું યતહ યતહ પ્લસ ઈ ઓનો વિસર ઓનો શું કરવાનો વિસર યતહ હિ પુરુષસ્ય ષષ્ઠી વિભક્તિ એક વચન રૂપ છે પુરુ શ્રેષ્ઠ પરમ નિધાનમ કોણ છે તો સંતોષ વ્યક્તિનો માણસનો સંસ્કૃત પ્રશ્નમાં પુરુષસ્ય માણસનો મનુષ્યનો ષષ્ઠી વિભક્તિ એક વચન અને સંસ્કૃત પ્રશ્નની અંદર પણ એનો જવાબ છે પુરુષસ્ય પરમ એટલે શ્રેષ્ઠ નિધાનમ એટલે નિધિ ખજાનો હવે અહીંયા અનુસ્વાર છે કેમ તો કે અહીંયા સ્વ આર હોવા વ્યંજન હોવાને કારણે અનુસ્વાર કરવામાં આવ્યો છે અને વર્ત તે એટલે છે વર્તમાન કાળનો પ્રત્યય છે વિદ્યાર્થી મિત્રો પરસ્મય પદ છે લુટ લકાર ત્રીજો પુરુષ એક વચન છે પણ આત્મની બંધનું મી વ મ સી ત થ તી ત અંતિ ક્યાંય પ્રત્યય નથી આવતો ઈ વયે મય સે ઈ થે દ્વે તે ત્રીજો પુરુષ એક વચનનું રૂપ છે વર્તમાન કાળ
आत्मनि पद त्रीजो पुरुष एक वचन रूप है। तो विद्यार्थी मित्रों आ रीते तमे शब्दों अर्थ ने समास संधि बदा एमसीक्यू प्रश्नों गुजराती प्रश्नों बराबर सारी रीते तैयारी करजो। आप जो कि अग्नि से कोने बाड़ी नाखे समर्थ है तो आप जो मुदगरम मुद अग्नि से मुदक हथोड़े हथोड़ो तो आ बात आती थी आप आग पाठ की शुरुआत तो मुद गरम ने अग्नि एम के बाड़ी नाखे। घट पंडित कोण तो कहो युवक से अहम घट पंडित अश्मी अश्मी तमने एमसीक्यू प्रश्न जोशो अश्मी अंदर जवाब आवशे अंदर एमसीक्यू प्रश्न जोजो अने अक्षिप्त एटले फेंक्यो एवो शब्द आवशे वातः एटले पवन शब्दों अर्थ एमसीक्यू में अने त्यार पछी आगळ जतो जरूखो एटले ओला बैठेला माणस जे युवक भोजराजा जे बैठेला अने शब्दों अर्थ पूछेलो छे तो एनी अंदर जे शब्द से एनी अंदर जरूखो ए आंसर जवाबनी अंदर आवशे तो ये बधाय एमसीक्यू सारी रीते तैयार करजो। भोजराजा एम के केवा हता तो के विद्या प्रेमी हता कला प्रेमी हता बराबर अने प्रजाजनों पर आदर मान आदर भाव कदरदान करनारा ए भोजराजा हता अने एना राज धाराधीश में रहनारा दरेक सामान्य लोको पण ए काव्य सर्जन अने काम करवानी अंदर एवा निपुण हता अने बधाने ए आदर भाव अने कदरदान करनारा एम के भोजराजा हता एवा प्रश्नों से एने बराबर तैयार करजो। भोज अने युवकनो एम के विवाद क्यारे शांत थयो तो के बन्नेनो ज्यारे संतोषनो विषय बन्नेने उत्तरोत्तर एकबीजानी वातचीत उपरथी संतोषनो विषय ज्यारे आव्यो त्यारे एम के विवाद एमनो शांत थई जाय छे भोज अने युवकनो अने ए ज्यारे संतोषनो विषय आव्यो त्यारे ए एमनो विवाद हतो ए पण एम के शांत थई जाय छे एटले के समी जाय छे। धारादेशनी एम के विशेषता केवी तो के धारादेशनी अंदर ए भोजराजाना राजनी अंदर अनेक विद्वानो कवियो बराबर अने काव्यनु सर्जन करनाराओ पंडितो विद्वानो कवियो वगैरेनो आश्रय स्थान आपता हता। त्यार ए समय दरमियान एम के एमनो जे कलानी अंदर विद्यानी अंदर साहित्यमांनो विकास चरम सीमाए पहोंच्यो हतो अने धारानगरी अंदर रहेनारा सामान्य माणसो पण काव्यनुं सर्जन करी शकता एवा निपुण हता। अनेक विद्वानो कवियोने ए दूर दूरना देशमांथी आवीने पोताना राजनी अंदर ए मान सन्मान आपता अने एना आ उपरांत एमना सारू काव्यनुं सर्जन के एवुं बधुं करे तो तेने इनाम पण वितरण करता टूंक में कदरदान विद्वानों पंडितों कयोनू ए कदरदान करनारा एवा धारादेशनी के आवी एक विशेषता हती एवा गुजराती प्रश्नों से एने बराबर तैयार करजो। जोड़का ने अंदर आपेलुं तो जोड़का बराबर तैयार करजो। संस्कृत प्रश्नों होय तो एने पण तमे बराबर तैयार करजो। जे जे प्रश्नों हशे एने फकराने अंदर जो एने जवाब करजो अने एमसीक्यूना प्रश्नों अने स्वाध्यायनुं सारी रीते त्रीजो चैप्टर तैयार करजो अने तमारी फेरबुकनी अंदर शब्दों अर्थ ने अनुवाद ने स्वाध्यायनुं कार्य करता रहेजो।